હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. અવાજ આવી રહ્યો છે મારો કમ્પ્લીટ? હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, અવાજ આવી રહ્યો છે મારો? ઓકે, ચલો. તો આજે આપણો ગણિત શીખો પાયાથી બેઝિક ટુ એડવાન્સ લેવલનું ભણવાના છે, બરાબર? ગણિત આપણો પહેલાંથી એકડે એકથી ઘડિયાથી શરૂઆત કરીને અંકોથી શરૂઆત કરીને છેક એડવાન્સ સુધી આપણો ભણવાના છે, બરાબર? જે પણ વિદ્યાર્થીઓને ગણિતથી બીક લાગતી હોય તો આ લેક્ચરો જોઈ શકે છે, બરાબર? આપણે ગણિત અંક સંખ્યાથી શરૂઆત કરવાના છે. કેટલાથી? અંક સંખ્યાથી, જેથી દરેક વિદ્યાર્થીને ગણિતમાંથી જે ડર લાગે છે દૂર થઈ શકે, બરાબર? પહેલાં તો આપણે ગણિતમાં શીખવવાની પદ્ધતિમાં એટલે કયા કયા ચેપ્ટર જોવાના છે એ જોઈ લઈએ. તો આપણે બધા ચેપ્ટર એટલે છેક પાયાથી શરૂઆત કરીને છેક એડવાન્સ સુધી જોવાના છે, બરાબર? ચલો, તો પહેલાં હું કહી દઉં. ચલો, તો જોઈએ. આપણો ગણિત હવે થશે સરળ, બરાબર? આપણો લોગો છે ધ્યેય સરળ બનાવવાનું, બરાબર? પપ્પુ મેથ્સ. ચલો, કયા કયા ચેપ્ટર જોવાના છે? તો આપણે પહેલાં તો અંકની માહિતી. અંકની માહિતી એટલે કે સંખ્યાનો પરિચય, બરાબર? પછી બીજા ઘણા બધા ચેપ્ટર છે, ભાગુસમાં, જેમાં ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી, આ બધી ક્રિયાઓ જોવાના છે આપણે, બરાબર? ભાગાકાર જોવાના છે, ગુણાકાર, સરવાળો, બાદબાકી, દરેક ચેપ્ટર આપણે કમ્પ્લીટ ડિટેલમાં જોવાના છે. પછી બીજા છે અપૂર્ણાંકવાળું જોવાના છે. અપૂર્ણાંકમાં સમછેદી, વિષમછેદી, મિશ્ર અપૂર્ણાંક, બધા અપૂર્ણાંક જોવાના છે, બરાબર? પછી દશાંશ અપૂર્ણાંક પણ જોઈ લેવાના છે, બરાબર? દશાંશ અપૂર્ણાંક. પછી સંખ્યાઓના પ્રકાર. સંખ્યાઓના પ્રકાર. સંખ્યાઓના પ્રકાર એટલે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સમય સંખ્યાઓ, અસમય સંખ્યાઓ, વાસ્તવિક સંખ્યાઓ, આ બધી સંખ્યાઓ જોવાના. પ્રાકૃતિક, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, પછી સમય સંખ્યાઓ, પછી અસમય સંખ્યાઓ, અસમય સંખ્યા, વાસ્તવિક સંખ્યાઓ, આ બધી સંખ્યાઓના આપણે પ્રકાર પણ જોવાના છે, બરાબર? પછી બીજું, વિભાજ્યતાની ચાવીઓ જોવાના છે. વિભાજ્યતાની ચાવીઓ, આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, વિભાજ્યતાની ચાવીઓ. પછી અવયવી. બીજું શું જોવાના છે આપણો? તો અવયવી, અવયવ કઈ રીતના પાડવાના, અવયવી કઈ રીતના પાડવાના એ જોવાના છે. પછી લસા ગુસા, બરાબર? આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, દરેક એક્ઝામમાં પૂછાય છે. લસા અને ગુસા, અવયવી. પછી જોવાના છે ટકાવારી. ટકાવારી, બરાબર? પછી જોવાના છે નફો ખોટ, બરાબર? ચલો, પછી જોવાના છે સરાસરી. આ બધા ચેપ્ટર આપણે જોવાના છે. બીજા ઘણા બધા ચેપ્ટર છે, બરાબર? પણ આ આટલું લખાય, બરાબર?
બીજા ઘણા બધા ચેપ્ટર છે, સાદુરૂપ, ચક્રવૃત્તિ, વ્યાજ, ઘાત, ઘાતાંક, પછી અંતર અને સમય અને કાર્ય સમીકરણ, ગણ પરિચય, પછી ભૌમિતિક ક્ષેત્રફળ, ઘનફળ, વર્ગ, વર્ગમૂળ, બીજું ખાસ ઇમ્પોર્ટન્ટ વર્ગ અને વર્ગમૂળ, બીજું છે ઘન અને ઘનમૂળ, બરાબર. આ બધા ઘણા બધા ચેપ્ટર છે ગણિતના. જો તો આપણે બેઝિકથી શરૂઆત કરીને એડવાન્સ સુધીના દરેક ચેપ્ટર આપણે જોવાના છે, બરાબર. તો જે પણ નવા વિદ્યાર્થીઓ જોડાતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. ચલો, ઓકે, ચલો, અવાજ કમ્પ્લીટ છે. તો શરૂઆત કરીએ આપણે આજનું ચેપ્ટર આપણે છે અંકની માહિતી, બરાબર. અંકની માહિતી, સંખ્યાનો પરિચય મેળવવાનો. આ બધું સંખ્યાનો પરિચય આપણે ધોરણ 6 થી શરૂઆત કરવાના છે. ધોરણ 6 માં આપેલું છે, બરાબર. ધોરણ 6 જેમાં સંખ્યા પરિચય ને આ બધું આપેલું છે. મોટી સંખ્યા, નાની સંખ્યા, કયા કયા પ્રકારની સંખ્યાઓ હોય અને સંખ્યા કઈ રીતના બને છે એ બધી જોવાના છે, બરાબર. તો આજનું ચેપ્ટર આપણે છે અંકની માહિતી, સંખ્યાનો પરિચય, બરાબર. અંકો કયા કયા પ્રકારની હોય. ચલો, તો શરૂઆત કરીએ આપણે. અંકમાંથી સંખ્યા, બરાબર. ચેપ્ટરનું નામ બનાવી દીધું જાતે, અંકમાંથી સંખ્યા. ચલો, તો અંકો કયા કયા હોય. આપણે અત્યાર સુધી આપણે ગણિત જોયું હશે, મોટા ભાગે ઘણા વિદ્યાર્થીઓને ગણિત તો આવડતું જ હોય, પણ જેનું નથી આવડતું તો અંકો કેટલા, સંખ્યા બનાવવી હોય તો કેટલા અંકોની જરૂર પડે. કોઈ પણ સંખ્યા બનાવવી હોય તો આપણે કેટલા અંકોની જરૂર પડે. તમે કોઈ પણ સંખ્યા જોઈ હશે તો કેટલા અંકોની બનશે. ચલો, આવડતું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચલો, તો કોઈ પણ સંખ્યા બનાવી હોય તો આપણે કેટલા અંકો જોવું પડે. તો 1 અંક આવે, ચલો, પછી 2 અંક આવે, પછી 3 આવે, પછી 4 આવે, પછી 5 આવે, પછી 6, પછી 7, પછી 8, પછી 9 અને એક છેલ્લામાં છેલ્લો અંક આવે છે 0. આ ટોટલ કેટલા અંક છે જો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. આ ટોટલ 10 અંકોમાંથી આપણે કોઈ પણ 10 અંકોમાંથી આપણે કોઈ પણ સંખ્યા બનાવી શકીએ છીએ. કોઈ પણ સંખ્યા બનાવી શકીએ, જે આપણને ખબર છે. કોઈ પણ આ 10 અંકોમાંથી કોઈ પણ સંખ્યા બની શકે. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે આપણે લઈએ 9, 4, 3, 2. આ થઈ કોઈ એક સંખ્યા થઈ. દાખલા તરીકે 4, 3, 2, 1. આ પણ એક શું થઈ ગઈ, સંખ્યા થઈ ગઈ. દાખલા તરીકે 2, 4, 5, 9. આ પણ શું થઈ ગઈ, સંખ્યા થઈ ગઈ. દાખલા તરીકે 5, 9, 3, 4. આ પણ એક શું થઈ ગઈ, સંખ્યા થઈ ગઈ. આ બધી સંખ્યાઓ શેના પરથી બને, ખાલી 10 અંકો પરથી. કયા અંકો પરથી, 10 અંકો પરથી. કયા કયા અંકો, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 અને એક 0. આ 10 અંકો પરથી આપણે કોઈ પણ સંખ્યા બનાવી શકીએ છીએ, બરાબર. આના સિવાય બીજો કોઈ અંક આવતો હોય તો જણાવી શકો કોમેન્ટ બોક્સમાં. આપણે દરેક સંખ્યાઓ અત્યાર સુધી જોઈ છે, તો દરેક સંખ્યા શેમાંથી, આ 10 અંકો પરથી બને છે. કઈ, તો યાદ રાખવાના 10 અંકો, 0 ભૂલી ના જવાય પાછું. 1 થી 9 અને એક 0, બરાબર. ચલો, આટલા સુધી ખબર પડી. ઓકે, ચલો. હવે અંકો, આ પદ્ધતિ હકીકતમાં બે પદ્ધતિઓ છે. અંક પદ્ધતિમાં બે પદ્ધતિઓ છે. કઈ કઈ પદ્ધતિ છે જો, આ પદ્ધતિ જોઈને આપણે આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, આ 9 સુધી અને એક 0. આ કઈ પદ્ધતિ છે, તો આ પદ્ધતિને કહેવાય છે હિન્દુ અરેબિક. કઈ છે, અરેબિક પ્રણાલી. કઈ પદ્ધતિ છે, હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ.
આ એક અંક પદ્ધતિ છે, બરાબર. એવી બીજી એક પદ્ધતિ છે જે આપણે આગળ બીજી ચર્ચા કરવાની છે. કઈ છે? હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ. આ અંકમાંથી સંખ્યા બનાવવા માટે આપણે અત્યારે આ ઉપયોગ કરીએ છીએ. આપણે આ સંખ્યામાં અંકોમાંથી સંખ્યા બનાવવા માટેની આ પદ્ધતિને કઈ પદ્ધતિ કહેવાય છે? હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ કહેવામાં આવે છે, બરાબર. હવે એક બીજી પ્રણાલી છે જેને આપણે કહીએ છીએ રોમન અંક પદ્ધતિ. કઈ પદ્ધતિ કહીએ છીએ? રોમન અંક પદ્ધતિ, બરાબર. એની ચર્ચા કરીએ આપણે. ચલો પહેલા એમ કહે છે કે 1 2 3 4 5 6 7 8 9 અને 0. તો આમાં સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ કહેવાય? તો સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ કહેવાય? તો 9 કહેવાય. કઈ કહેવાય? 9. અને એનાથી નાની કઈ કહેવાય? 8 કહેવાય. 8 થી નાની કઈ કહેવાય? તો 7 કહેવાય. 7 થી નાનો અંક કયો કહેવાય? 6 કહેવાય. અને 6 થી નાનો અંક કયો કહેવાય? 5 કહેવાય. 5 થી નાનો 4. અને 4 થી નાનો 3. 3 થી નાનો 2. 2 થી નાનો 1. અને 1 થી નાનો 0. તો આ યાદ રાખવાનું કે સૌથી મોટો અંક કયો થાય? 9. પછી 8 નાના અંક થાય. પછી છેલ્લામાં છેલ્લો નાનો અંક કયો થાય? 0 થાય. એટલે આ યાદ રાખવાનું. આ જે ક્રમ ઉપરથી આપણે મોટામાં મોટી સંખ્યા બનાવી શકીએ અને નાનામાં નાની સંખ્યા બનાવી શકીએ, બરાબર. આ ક્રમ આપણને ખબર હોય, બધાને ખબર જ હોય કે મોટો અંક કયો થાય? 9 થાય. પછી નાનો એનાથી નાનો 8 થાય. પછી 7 થાય, 6 થાય, 5 6 3 થાય, 2 1 અને 0. સૌથી નાનો અંક કયો થાય? 0 થાય. હવે લખી નાખીએ આપણે. સૌથી નાની સંખ્યા શું થાય? 0. અને સૌથી મોટો અંક કયો થાય? સૌથી અંક લખી દઈએ આપણો, સોરી, અંક. અને સૌથી મોટો અંક કયો થાય? 9 થાય. પડી ખબર? તો આટલો ક્રમ યાદ રાખવાનો. આ ક્રમ ઉપરથી આપણે નાનામાં નાની સંખ્યા બનાવી શકીએ, બરોબર. અને બીજું શું બનાવી શકીએ? મોટામાં મોટી સંખ્યા બનાવી શકીએ, બરોબર. શેના ઉપરથી? આ ક્રમ ઉપરથી. આપણને ખબર હોય કે 9 એ મોટામાં મોટો અંક છે, જ્યારે 0 એ સૌથી નાનામાં નાનો અંક છે. તો આ ખબર હોય તો આપણે નાનામાં નાની સંખ્યા અને મોટામાં મોટી સંખ્યા બનાવી શકીએ, બરોબર. હવે આપણે જોઈએ છીએ આ પદ્ધતિ કઈ છે? આ પદ્ધતિ જે આપણે આ અંકોની વાત કરી એ પદ્ધતિને કહેવાય છે હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ કહેવામાં આવે છે. કઈ કહેવાય છે? હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ. હવે એક બીજી પદ્ધતિ છે જેની આપણે રોમન અંક પદ્ધતિ કહીએ છીએ. કઈ પદ્ધતિ કહીએ છીએ? રોમન અંક પદ્ધતિ. જે આપણે તમે જોયું હશે બુક ધોરણ 10 ધોરણ 9 6 8 7 6 દરેકમાં રોમન અંક લખેલા છે. ધોરણ, પછી ધોરણ, દાખલા તરીકે ધોરણ 6 આ 6 નો રોમન અંકમાં લખેલું હોય. રોમન અંકમાં કઈ રીતના લખ્યું હોય? તો વી અને આઈ લખેલું હોય. તો એ ચોપડી જોજો, ચોપડી પર શું લખીએ? વી આઈ. પછી ધોરણ 7 હોય તો ધોરણ 7માં શું લખ્યું હોય? વી ડબલ આઈ. આવું લખેલું હોય છે. ચલો તો આપણે એ રોમન અંકની ચર્ચા કરીએ. આ કઈ પદ્ધતિ હતી? તો હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ. ચલો હવે બીજી એક પદ્ધતિ છે, પ્રણાલી છે, જેને આપણે કહીએ છીએ રોમન અંક પ્રણાલી પદ્ધતિ, બરાબર. કઈ છે? રોમન અંક. જેમાં આપણે ધોરણ 10 પછી 9 8 7 6 5 પછી 11માં 12 પર દરેક ચોપડી ઉપર રોમન અંક લખેલા હોય છે. ચલો આપણે રોમન અંકની ચર્ચા કરીએ. તો રોમન અંકમાં ચલો તો પેલા એકને કયા વડે દર્શાવાય? 2 ને કયા વડે દર્શાવાય? 3 ને કયા વડે દર્શાવાય? 4 ને કયા વડે દર્શાવાય? 5 6 7 8 9 અને 10, બરાબર. આ 1 2 3 4 5 6 7 8 9 અને 10 આ અંકોને આપણે કઈ રીતના રોમન અંકમાં દર્શાવાય એની ચર્ચા કરીએ, બરાબર. પણ પહેલા તો ખાસ ચેલા 1 2 3 4 5 6 7 અંકોને આપણે યાદ રાખવાના છે. એ 7 અંકો ઉપરથી આપણે કોઈ પણ સંખ્યા બની શકીએ, બરાબર. તો પહેલો યાદ રાખવાનો છે 1. 1 નો અંક થાય, રોમન અંક થાય આઈ. શું થાય? આઈ. યાદ રાખવાનું. 1 નો રોમન અંક શું થાય? આઈ. પછી 5 નો યાદ રાખવાનો. 5 નો રોમન અંક થાય વી. શું થાય? વી.
પછી એક યાદ રાખવાનો 10નું 10નું રોમન અંક થાય એક્સ. શું થાય? એક્સ. પછી 50નું યાદ રાખવાનું 50નું રોમન અંક થાય એલ. શું થાય? એલ. પછી 100નો યાદ રાખવાનો 100નો અંક થાય સી. શું થાય? સી. ચલો પછી બીજો એક યાદ રાખવાનો 500. 500નો રોમન અંક થાય ડી. કેટલો થાય? ડી. અને છેલ્લો યાદ રાખવાનો 1000. 1000નો રોમન અંક થાય એમ. શું થાય? એમ. આટલા રોમન અંક યાદ રાખવાના. આ કેટલા છે? 1 2 3 4 5 6 અને 7. 7 ટોટલ રોમન અંક યાદ રાખો તો આ 7 ઉપરથી આપણે કોઈ પણ સંખ્યા બનાવી શકીએ રોમન અંકમાં. બરાબર? ચલો તો યાદ રહ્યું. 1નું શું કહેવાય? આઈ. 5નું વી. 10નું એક્સ. 50નું એલ. 100નું સી. 500નું ડી અને 1000નું એમ. ચલો આટલા સુધી યાદ રહ્યું પહેલા. ઓકે. ચલો હવે જો હવે આપણે 1 થી 10 સુધીના આપણો અંક બનાવશો, રોમન અંક બનાવશો. તો 1 2 3 4 5 6 7 8 9 10 આલેલા હોય એને રોમન અંકમાં કઈ રીતના લખાય? ચલો એની ચર્ચા કરીએ. ચલો તો 1નું રોમન અંકમાં શું લખાય? 1નું તો શું કહે છે આપણે? આઈ. તો લખવાનું આઈ. લખી દીધું. હવે 2નું શું લખાય છે? તો 2નું શું લખાય? તો ડબલ આઈ. શું લખાય? ડબલ આઈ. પછી 3નું શું લખાય? તો ટ્રિપલ આઈ. કોઈ પણ હા, અને એક બીજું પદ્ધતિ યાદ રાખવાની. કોઈ પણ રોમન અંકમાં 3 જ વખત લખાશે. દાખલા તરીકે આ આઈ લખ્યો તો 3 જ વખત. આમ 4 વખત આઈ કરાય નહીં. આમ શું થાય? આ ખોટું કહેવાય. કોઈ પણ અંક રોમન અંક 4 વખત રિપીટ થાય નહીં. 3 જ વખત રિપીટ થાય મેક્સિમમ. કેટલી વખત? 3 જ વખત. એટલે આઈ કેટલી વખત આવે? 3 જ વખત. 4 વખત આવો નહીં. તો આ શું થાય? ખોટું કહેવાય. હવે જો હવે 4ને કઈ રીતના દર્શાવો? ચલો કોઈ કહે છે 4નો રોમન અંક શું થાય? કોમેન્ટ બોક્સમાં જણાવો. તો 4નો રોમન અંક શું થાય? 5નો તો આપણને ખબર છે. 5નો શું યાદ રાખવાનું? 5નો તો શું આવશે? તો વી. શું આવશે? વી. 5નો રોમન અંક શું આવશે? વી. ચલો તો 4નો રોમન અંક શું? કોઈ કહે છે? ચલો બોલો હળો ફટાફટ. શું થાય ભાઈ? 4નોમાં કરવાનું શું? એક બાદ કરવાનું. આ કેટલા છે? 20. વી એટલે 5 કહેવાય. 5માં એક અંક પાછળ લખો. શું લખવાનું? વીમાં એક એટલે કેટલા કહેવાય? 5માંથી એક ઓછો કરો. 5માંથી એક બાદ કરો તો કેટલા કહેવાય? 4 થાય. 5માંથી એક બાદ કરો તો કેટલા થાય? 4 થાય. બસ એવું ને એવું, સેમ ટુ સેમ. આ 5માં એક બાદ કરવાનું. 1નો એટલે કેટલા કહેવાય? આઈ કહેવાય. એટલે હોય જો વી માંથી શું બાદ કરવાનું છે? આઈ બાદ કરવાનું છે. એટલે કેટલા બનશે? તો 4 બને. તો શું કરવાનું? વીમાંથી એક બાદ કરવાનું છે. એટલે આઈ કયો લખવાનો? પાછળ લખવાનો. શું લખવાનું? પાછળ લખવાનું. વીમાં 5માંથી એક બાદ કરો તો કેટલા થાય? 4. તો શું લખાય? આ 4નો રોમન અંક શું થાય? આઈ વી થાય. શું થાય? આઈ વી. પડી ખબર? કમ્પ્લીટ. ચલો હવે 6નો રોમન અંક શું થાય? ચલો આનો જણાવો હડો. આ આવડતું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો. ચલો 6નો રોમન અંક શું થાય? આમાં શું કરીએ? આપણે આઈને પાછળ લખ્યો. કેમ પાછળ લખ્યો? આપણે 4 લાવવાના હતા. એટલે શું કર્યું? 5માંથી એક બાદ કરો તો 4 થાય. અમે પાછળ લખ્યો. આમાં 6 લાવવાના છે તો શું કરવાનું? 5માં એક ઉમેરવાનો છે. શું કરવાનું છે? 5 વત્તા 1 કરવાનું છે. 5 વત્તા 1 કરવાનું છે. 5 વત્તા 1 કેટલા થાય? 6 કરવાના છે. તો શું કરવાનું? વી 5 તો વી તો લખવાનો, પણ આઈનું શું લખવાનું? આગળ લખવાનું. વી આઈ લખવાનું. શું લખવાનું? વી આઈ. જ્યારે 4માં શું આવતું હતું? આઈ વી આવતું હતું. જ્યારે 6માં શું આવશે? વી આઈ આવશે. આઈ આગળ આવશે. કોઈ લખવાનું વી આઈ. તો 6નો રોમન અંક શું થાય? વી આઈ. ચલો 7નો રોમન અંક શું થશે? કોમેન્ટ બોક્સમાં જણાવો. ચલો 7નો રોમન અંક શું થાય?
ચલો ભાઈ, 7નો રોમન અંક બતાવો ફટાફટ. 7નો રોમન અંક શું થાય? આ બધા દરેક ચોપડી પર લખેલા હોય છે રોમન અંક. ધોરણ 6, 7, 8, 9, 10, 11, 12 દરેક ચોપડી પર રોમન અંક લખેલા હોય, પણ આપણને ખબર નથી હોતી. આપણે ડાયરેક્ટ લખી દઈએ, પણ રોમન અંક આ કઈ રીતના બને છે? આવી રીતના બને છે. ચલો, 7નો કયો હતો? 7નો રોમન અંક શું થાય? જો હવે શું કર્યું આપણે? 5 વત્તા 1 કર્યું. 5 વત્તા 1 કેટલા થાય? 6 થાય. હવે 5 વત્તા કેટલા કરવાના છે? 2 કરવાના. 5 વત્તા 2 કેટલા થાય? 7 થાય. હવે 5 એટલે કેટલા કહેવાય? વી કહેવાય. 5 એટલે કેટલા કહેવાય? વી કહેવાય. હવે 2 એટલે કેટલા છે? 2 ની જગ્યાએ 2 ના રોમન અંક કેટલા છે? ડબલ આઈ. તો વી પછી શું લખવાનું? ડબલ આઈ. તો 7નું રોમન અંક શું થાય? વી ડબલ આઈ. તો આ શું થઈ ગયું? 7નું રોમન અંક થઈ ગયું. ચલો, 8નો રોમન અંક શું થાય? ચલો ફટાફટ, 8નો રોમન અંક શું થાય? કોમેન્ટ બોક્સમાં જણાવો. 8નો રોમન અંક શું થાય? ચલો જો શું થાય આમાં? 8 એટલે શું કહેવાય? 5 વત્તા 3 કેટલા કહેવાય? 5 વત્તા 3. 5નો રોમન અંક શું છે? 20. શું છે? 5નો રોમન અંક 20. અને 3નો રોમન અંક કેટલો છે? આઈ બી છે. 3નો રોમન અંક શું છે? 3 વખત આઈ છે. તો 3ની જગ્યાએ શું લખવાનું? ટ્રિપલ આઈ. તો આ શું થઈ ગયું? 8નો રોમન અંક થઈ ગયો. 8નો રોમન અંક શું થયો? વી ટ્રિપલ આઈ. આ શું થઈ ગયું? 8નો રોમન અંક થઈ ગયો. ફરી ખબર? કમ્પ્લીટ. ચલો હવે બદલાઈ ગયું પાછું. જો આઈ કેટલી વખત આવી ગયા? 3 વખત. હવે 4 વખત તો આવો નહીં. ચલો હવે પહેલા આપણે 10નું રોમન અંક જોઈએ. 10નું રોમન અંક યાદ રાખવાનું કીધું હતું. શું થાય 10નું રોમન અંક? તો એક્સ થાય. શું થાય? એક્સ. તો એ લખવાના એક્સ. લખી નાખ્યા એક્સ. હવે જોજો, હવે 9નો 9 ક્યારે બને? 10માંથી 1 બાદ કરો. તાન કેટલા બને? 10માંથી 1 બાદ કરો કેટલા થાય? 9 થાય. તો શું કરવાના? 10નો રોમન અંક શું છે? એક્સ. એક્સમાંથી 1 બાદ કરવાના. 1 બાદ કરીએ એટલે શું કહેવાય? આઈ કહેવાય. જેમ આપણો 5નો શું હતું? વી હતો. અને 4નો કઈ રીતના બનાવ્યો? વી અને એમાંથી 1 બાદ કર્યો એટલે આઈ લખ્યું. આઈ આગળ લખ્યું. એમાં એમ કરવાનું. તો 9નો રોમન અંક શું થાય? એક્સ. એક્સ અને એમાંથી 1 બાદ કરવાનો એટલે આઈ પાછળ લખવાનું. 1 બાદ કરવાનો એટલે પાછળ લખવાનું. પ્લસ કરવાનો એ આગળ લખવાનું. ફરી ખબર? ફરીથી પ્લસ કરવાનો હોય તો આગળ લખવાનું. લખી નાખો. આગળ લખો. અને માઇનસ કરવાનું હોય તો પાછળ લખવાનું. ફરી ખબર? તો આ શું કરવાનું હતું? આપણે 10માંથી 1 બાદ કરવાનો હતો. તો શું કર્યું? પાછળ લખ્યું. એક્સના પાછળ લખ્યું. અને પ્લસ કરવાનું હોય તો શું કરવાનું? આગળ લખવાનું. શું લખવાનું? આગળ લખવાનું. પડી ખબર? ચલો એટલે સુધી ખબર પડી? કમ્પ્લીટ. ચલ હળો હવે હું તમને ઉદાહરણ આપું. ચલો આનો રોમન અંક કે હતો ઉદાહરણ તરીકે. ચલો 11નો રોમન અંક શું થાય? ચલો જણાવો હળો કોમેન્ટ બોક્સમાં જણાવો. 11નો રોમન અંક શું થાય? ચલો ફટાફટ 11નો રોમન અંક શું થાય? આમાં શું કરવાનું છે? પેલામાં 9 હતો, 10 માઇનસ 1 કરવાનો છે. આમાં તો 10 વત્તા 1 કરવાનો છે. તો શું થાય? એનો રોમન અંક શું થાય 11નો? ચલો ફટાફટ. ચલો જો હું શીખવાડું. રોમન અંક 11નો શું થાય? તો આમાં શું થશે? 11 છે એટલે શું કહેવાય?
10 વત્તા 1, 10 વત્તા 1 કેટલા થાય? 11 થાય. ચલો 10 તો રોમન અંક શું છે? એક્સ, તો લખવાનો એક્સ. અને 1 નું રોમન અંક શું છે? આઈ, તો શું લખવાનો? આઈ. અને જો પ્લસ કર્યો છે એટલે શું આવશે? આગળ આવશે એક્સ આઈ, તો 11 નો રોમન અંક શું થાય? એક્સ આઈ. પડી ખબર? ચલો 12 નો રોમન અંક શું થાય? આનો કોમેન્ટ બોક્સમાં જણાવો. ચલો 12 નો રોમન અંક શું થાય? ચલો જો 12 નો રોમન અંક શું થશે ભાઈ? આમાં શું 10 વત્તા 1 કર્યું, આમાં શું કરશું? હવે 10 વત્તા 2, 10 વત્તા 2 કેટલા થાય? 12 થાય. ચલો 10 નો રોમન અંક શું છે? એક્સ, તો લખવાના એક્સ. ચલો પ્લસ, પ્લસ એટલે શું આવશે? આગળ આવશે. કયો આવશે? આગળ. આગળ શું આવશે? પણ 2 નો રોમન અંક કેટલા છે? 2 નો રોમન અંક કેટલા છે? ડબલ આઈ, તો એ લખવાના ડબલ આઈ. તો એક્સ ડબલ આઈ. આ શું થઈ ગયું? 12 નો રોમન અંક. શું થઈ ગયું? 12 નો રોમન અંક એક્સ ડબલ આઈ. તો 12 નો રોમન અંક શું થાય છે? એક્સ ડબલ આઈ. પડી ખબર? કમ્પ્લીટ કે ના પડી? ચલો બીજું એક ઉદાહરણ લઈએ છીએ આપણે. ચલો બીજી સ્લાઇડમાં જોઈએ. સ્લાઇડ ભરાઈ ગઈ છે. ચલો ફરીથી લખી નાખું છું હું. મેન આમ રોમન અંક લખું છું, બરોબર? આઈ, આઈ એટલે 1. ચલો પછી એક્સ, એક્સ એટલે કેટલા? 10. ચલો પછી 50, 50 નો રોમન અંક શું થાય? તો એલ. કેટલા થાય? એલ. ચલો 100 નો રોમન અંક શું થાય? તો સી. ચલો પછી 500 નો, 500 નો રોમન અંક શું થાય? તો ડી. અને પછી 1000, 1000 નો રોમન અંક શું થશે? એમ. ચલો કોઈ બાકી રહેતું જ નહીં કે ભાઈ? હા 5 નું રહ્યું. 5 નું રોમન અંક શું થાય? તો વી થાય. કેટલું થાય? વી. બરોબર? આનો ઉપયોગ કરવાનો છે આપણો. બરોબર? આટલા યાદ રાખવાના ફરજિયાત છે. આટલા યાદ રાખવાના છે. બરોબર? કેટલા? 7 યાદ રાખવાના છે. હવે સાંભળો. એક નું શું કીધું આપણે? આઈ કીધું. 5 નું શું કીધું? વી કીધું. એક્સ ને કેટલા કીધા? 10. 50 નો એલ, 100 નો સી, 500 નો ડી અને 1000 નો એમ. થઈ ગયું? હવે તમે મને આનો રોમન અંક કહો. ઉદાહરણ તરીકે 13 નો રોમન અંક. 13 નો રોમન અંક શું થાય? ચલો રોમન અંક કહેવાનો છે. શું કહેવાનો છે? રોમન અંક. ચલો શું થશે ભાઈ? ચલો ઓય જો 13 એટલે કેટલા કહેવાય? 10 વત્તા 3. કેટલા કહેવાય? 10 વત્તા 3. ચલો 10 નો રોમન અંક કેટલો છે? એક્સ, તો લખવાના એક્સ. લખી નાખ્યું. હવે 3 નો રોમન અંક કેટલા થાય? 3 નો ટ્રિપલ આઈ થાય. કેટલા થાય? ટ્રિપલ આઈ. અને પ્લસ એટલે પ્લસ હોય તો આગળ આવે, તો હોય શું લખવાનું? ટ્રિપલ આઈ. પાછળ લખતા ના, એક્સ ટ્રિપલ આઈ. આ શું થઈ ગયું? 13 નો રોમન અંક. કેટલાનો થઈ ગયો? 13 નો. તો એ લખવાનું એક્સ ટ્રિપલ આઈ. પડી ખબર? કમ્પ્લીટ. ચલો હવે મને બીજો એક રોમન અંક કયો. ચલો 15 નો રોમન અંક શું થાય? ચલો 15 નો શું થાય? ચલો ફટાફટ 15 નો રોમન અંક શું થાય?
ચલો શું થશે હોય જુઓ ભાઈ, 15 એટલે શું કહેવાય 10+5, શું કહેવાય 10+5. ચલો તો 10 એટલે કેટલા કહેવાય x, અને 5 એટલે કેટલા કહેવાય v. તો આનો જવાબ શું આવશે xv. શું આવશે xv. આગળ લખવાનું આવશે v, પાછળ લખતા નહીં. તો આગળ લખવાનું, કેમ આગળ લખવાનું, પ્લસ કર્યું છે એટલે શું આવશે xv. પડી ખબર. ચલો હવે મને 40 નું રોમન અંક કહો. 40 નું રોમન અંક શું થાય? ચલો ફટાફટ 40 નું રોમન અંક શું થાય? ચલો ભાઈ જો હળ શું કરશું આમાં 40 નું. હવે જો 40 માં કઈ રીતના બનશે, તો આપણને એક રોમન અંક યાદ રાખવાનું કીધું તો હું 50 નો. 50 નો શું થાય છે રોમન અંક l. કેટલું થાય છે l. હવે 50 માંથી આપણે કેટલા બાદ કરવાના છે 10. 50 માંથી 10 બાદ કરીએ તો કેટલા થાય 40 થાય. કેટલા થાય 40. હવે જો 50 નું રોમન અંક કેટલો છે l, તો l લખ્યો. 50 નું રોમન અંક કેટલો છે l, તો લખી નાખ્યું l. હવે શું કરવાનું છે બાદ બાકી કરવાનું છે. બાદ બાકી કરો એટલે શું આવશે આ બાજુ આવશે, આગળ પાછળની સાઈડ. ચલો તો શું કરશું, તો પાછળની સાઈડ આવશે 10 બાદ કરવાનું છે. 10 નું રોમન અંક કેટલો થાય 10 નું રોમન અંક x, તો શું આવશે x. તો આપણો જવાબ શું આવ્યો રોમન અંક 40 નો xl. શું આવ્યો xl. આપણો માર્કેટમાં જઈએ ત્યારે શર્ટની સાઈઝ કોક પૂછે ત્યારે કેટલી કહીએ છીએ XL કહીએ છીએ. તો XL નો મતલબ શું થાય 40 સાઈઝ થાય. કેટલા થાય 40. પડી ખબર. યાદ રાખવાનું કે XL નો મતલબ શું થાય 40. ખબર પડી આટલા સુધી. તો આજ શું થઈ ગયું 40 નું રોમન અંક. ચલો પછી મને કયો 90 નું રોમન અંક કેટલો થાય. ચલો 90 નું રોમન અંક કેટલો થાય. ચલો ફટાફટ કોમેન્ટ બોક્સમાં જણાવો 90 નું રોમન અંક શું થાય. ચલો તો આમાં એવું ને એવું સેમ ટુ સેમ ઉપર જેવું જ કરવાનું છે. આમાં શું કર્યું આપણે 50 નો ખબર હતો તો 50 માઇનસ 1 કર્યું એટલે કેટલા આવ્યા 40. એમાં 90 ની કોની નજીક છે 100 ની નજીક છે. દેખાય છે 100 ની નજીક છે. તો હવે શું કરશું 100 માઇનસ 10. કેટલા કરવાના 100 માઇનસ 10. 100 માઇનસ 10 કહો તો કેટલા થાય 90. હવે 100 નો આપણને રોમન અંક ખબર છે. 100 નો રોમન અંક કેટલો છે c છે. શું છે c. તો લખવાના c. હવે માઇનસ કરવાના છે. તો માઇનસ કરવાના હોય તો શું આવશે પાછળ આવશે. કેટલા કરવાના છે માઇનસ 10 કરવાના છે. 10 નું રોમન અંક કેટલો છે x, તો આપણો જવાબ શું કેટલો આવે xc. કેટલો આવશે xc. તો 90 નું રોમન અંક શું થશે xc. કેટલો થશે xc. ચલો ખબર પડી આટલા સુધી. કોઈ પણ રોમન અંક આપણે બનાવી શકીએ છીએ. મેક્સિમમ રોમન અંક આપણો રોમન અંક કેટલા સુધી બનાવી શકીએ m સુધી બનાવી શકીએ. m એટલે કેટલા કહેવાય. ચલો આ કોમેન્ટ બોક્સમાં જણાવો m એટલે કેટલી સંખ્યા થાય. સંખ્યામાં કેટલા થાય m એટલે કેટલા થાય 1000. એવા 300 તો કેટલા થાય 3000. ફરી ખબર કમ્પ્લીટ.
ચલો તો 3000 સુધી આપણો કોઈ પણ સંખ્યાનો રોમન અંક બની શકે. કેટલા સુધી? 3000 સુધી. યાદ રાખજો. બરાબર. ચલો તો હવે હું તમને ઉદાહરણ આપું છું, તમારા હોમવર્ક બનાવવાના છે. બરાબર. કયા કયા બનાવવાના છે? તો ચલો 16નું રોમન અંક શું થાય? પછી 25નો શું થાય? આ બનાવવાનું છે હોમવર્કમાં. બરાબર. હોમવર્કમાં ચલો પછી બનાવવાના છે 32નો શું થાય? બરાબર. આ 3. ચલો પછી આટલા હોમવર્કમાં બનાવવાના છે. એક છેલ્લો લખી નાખો. 49નો રોમન અંક શું થાય? આનો કહેવાનો છે. બરાબર. આ 4 કહેવાના છે. બરાબર. હોમવર્કમાં. ચલો પછી હવે એક આપણે આગળ જોઈએ. એક બીજો જે આપણે કઈ પદ્ધતિ જોઈ? પહેલી પદ્ધતિ શું જોઈએ આપણે? તો હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ જોઈ. શું જોઈએ આપણે? હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ, જેમાં આપણે 10 અંકોની મદદથી કોઈ પણ સંખ્યા બનાવી શકીએ છીએ. અને બીજી કઈ પદ્ધતિ જોઈ? રોમન અંક પદ્ધતિ. બે પદ્ધતિ જોઈ. જે આપણે અત્યારે ગણિતમાં ભણીએ છીએ કઈ પદ્ધતિ જોઈએ છે? આપણે હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ, જેમાં અંકોનો ઉપયોગ કરીને આપણે સંખ્યા બનાવતા હોય છે. બરાબર. રોમન અંકનો આપણે ઉપયોગ કરતા નથી. એ તો ખાલી ઉપર ચોપડીઓના ટાઇટલ ઉપર લખવા માટે ઉપયોગ કરીએ છીએ. બરાબર. અને બીજું આપણે જે શર્ટ આપેલા હોય, જે ઘડિયાળ આપેલી હોય, ઘડિયાળમાં કાંટા જોઈએ ને, ઘડિયાળના જે અંકો લખેલા હોય છે, એ અંકોમાં પણ આપણે રોમન અંકનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બરાબર. ચલો તો મોટા ભાગે આપણે કઈ અંકોનો પદ્ધતિ ઉપયોગ કરીએ છીએ? તો હિન્દુ અરેબિક પ્રણાલી પદ્ધતિ, જેમાં આ અંકો આપેલા હોય, એ અંકોની મદદથી આપણે કોઈ પણ સંખ્યા બનાવવાની હોય છે. બરાબર. હવે હું તમને બીજું એક ઉદાહરણ આપું છું, તમારા એ પણ ઘેરથી હોમવર્કમાં બનાવવાનું છે. બરાબર. કયું? ચલો મને 2 અંકની મોટામાં મોટી સંખ્યા શું થાય એ લખવાનું છે. પછી 2 અંકની કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. શું બનાવવાનું છે? કોમેન્ટ બોક્સમાં તમારા બધાના જવાબ કહેવાના છે. બરાબર. 2 અંકની નાનામાં નાની સંખ્યા, પછી 3 અંકની મોટામાં મોટી સંખ્યા, બરાબર. પછી 3 અંકની નાનામાં નાની સંખ્યા. બરાબર. ચલો આટલાના જવાબ તો અમારે આપવાના છે. પછી આપણે બીજું આગળના લેક્ચરમાં જોઈશું. બીજા આગળના લેક્ચરમાં આપણે બીજી નાનામાં નાની સંખ્યા, મોટી સંખ્યા જોઈશું. પછી આગળના લેક્ચરમાં આપણે સ્થાન કિંમત જોઈશું. શું જોઈશું? સ્થાન કિંમત. બરાબર. સ્થાન કિંમત કઈ રીતના બને છે? બરાબર. એની વિશે દાર્શનિક કિંમત, મૂળ કિંમત, એ બધું એના વિશે માહિતી મેળવીશું. બરાબર. ચલો તો આટલા સુધી રાખીએ. તો જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તો વિડીયોને લાઈક કરી દેજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બરાબર. ચલો આના જવાબ તમારા કોમેન્ટ બોક્સમાં જણાવવાના છે. બરાબર. ચલો કયા તો 16નો રોમન અંક હોય લખી દઉં છું. રોમન અંક. ચલો રોમન અંક જણાવવાના છે. 16નો શું થાય? 25નો, 32નો, 49, પછી 2 અંકની મોટામાં મોટી સંખ્યા, 2 અંકની નાનામાં નાની સંખ્યા, 3 અંકની મોટામાં મોટી સંખ્યા, અને 3 અંકની નાનામાં નાની સંખ્યા. બરાબર. આ બધા જવાબ તમારા કોમેન્ટ બોક્સમાં આપવાના છે. બરાબર. ચલો ચલો તો મળીશું આપણે આગળના લેક્ચરમાં. બરાબર.
આપણો દરેક ચેપ્ટર આમ બારીકાઈથી જોવાના છે, નાના પોઈન્ટથી શરૂઆત કરીને એડવાન્સ લેવલના જવાના છે, બરાબર. એટલે જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, બરાબર. થેન્ક યુ, આભાર.